હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ। દિવાળી એકદમ નજીક આવી ગઈ છે, તો દિવાળી માટેની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે। તો ચાલો આજે આપણે દિવાળી માટે સ્પેશિયલ મીઠાઈ બનાવીએ। તો રેસીપી એકદમ ઇઝી છે, તો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો અહીંયા મેં એક દૂધી લઈ લીધી છે। આ રીતે તમે કોઈ પણ સાઇઝની દૂધી લઈ શકો છો। તો સૌથી પહેલાં આપણે તેની છાલ કાઢી લેવાની છે। આ રેસીપીને તમે બનાવશો તો કોઈ પણ ગેસ્ટને ખબર પણ નહીં પડે કે આ તમે દૂધીમાંથી બનાવી છે। તેનો ટેસ્ટ એટલો સરસ આવે છે। તો આ દિવાળી પર તમે ચોક્કસથી ટ્રાય કરજો। તો હવે આપણે દૂધીને ખમણી લેવાની છે। આ રીતની નાના કાણાવાળી ખમણી હોય તે સાઈઝમાં આપણે ખમણી લેવાની છે, અને વચ્ચેનો જે વ્હાઈટ કલરનો પાર્ટ છે તે આપણે કાઢી લેવાનો છે। તેને આપણે ખમણવાનો નથી। તો ફટાફટથી આપણે દૂધી ખમણી લઈએ। તો આ રીતના વ્હાઈટ પાર્ટ કાઢી લેવાનો છે, વ્હાઈટ પાર્ટને આપણે લેવાનો નથી। તો આ રીતે મેં બધી દૂધીને ખમણીને રેડી કરી લીધી છે। હવે આપણે તેને શેકવાની છે। તો સૌથી પહેલાં આપણે એક જાડા તળિયાવાળી મોટી કઢાઈ લઈ લેવાની છે, અને ત્યાર પછી આપણે તેમાં 2 મોટા ચમચા જેટલું ઘી એડ કરી દેવાનું છે। ઘી થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના છે। અત્યારે મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ અને બદામ લઈ લીધા છે, તેને સારી રીતે ઘીમાં શેકીને તૈયાર કરી લેવાના છે। તો કાજુ બદામને આપણે લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે। ત્યાર પછી આપણે તેને ઘીમાંથી બહાર કાઢી લઈશું। આ રીતે ઘીમાં શેકીને ડ્રાયફ્રૂટ્સ એડ કરવાથી મીઠાઈનો ટેસ્ટ બમણો થઈ જાય છે। તો આ ટિપ્સને તમે જરૂરથી ફોલો કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે અને મીઠાઈમાં એક જાતનો ક્રંચ આવશે। હવે તે જ કઢાઈમાં આપણે ખમણેલી દૂધી એડ કરી દેવાની છે। હવે આપણે દૂધીને 5 થી 7 મિનિટ માટે સારી રીતે ઘીમાં શેકી લેશું। તેનાથી દૂધીનો જે ટેસ્ટ છે તે બિલકુલ ચેન્જ થઈ જશે અને ખબર પણ નહીં પડે કે તમે આ મીઠાઈ દૂધીમાંથી બનાવી છે। તો 5 થી 7 મિનિટ માટે દૂધીને સારી રીતે શેકી લેશો। તેનાથી દૂધીનો કલર આ રીતે થોડોક ચેન્જ થઈ જશે। હવે 5 થી 7 મિનિટ પછી આપણે દૂધી શેકાઈને રેડી થઈ ગઈ છે। તો હવે આ સમયે આપણે તેમાં 2 કપ જેટલું ફૂલ ક્રીમ દૂધ એડ કરી દેવાનું છે। ફૂલ ક્રીમ દૂધ એડ કરવાથી તમારી આ મીઠાઈમાં માવો એડ કરવાની જરૂર નહીં પડે। દૂધ એડ કરવાથી મીઠાઈનું ટેક્સચર એકદમ સરસ ક્રીમી અને એકદમ સરસ મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવું સરસ આવી જાય છે। તો તમારે ફૂલ ક્રીમ દૂધનો જ ઉપયોગ કરવાનો છે। હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું। જો તમે 1 કિલો દૂધી લીધી હોય તો તમારે સામે અડધા લીટર જેટલું દૂધ એડ કરી દેવાનું। આ તમારે માપ આ રીતના રાખવાનું છે સેટ। હવે દૂધને એક ધારું આપણે સતત ચલાવ્યા કરવાનું છે, નહીંતર તે નીચે તળિયે ચોંટી જશે અને દૂધમાંથી એકદમ સરસ કણીદાર માવો છૂટો પડે ત્યાં સુધી આપણે તેને બાળી દેવાનું છે। હવે મિશ્રણને ચલાવતા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। તો આ સમયે આપણે તેમાં 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું। મિલ્ક પાવડર તમને ઇઝીલી કોઈ પણ કરિયાણાની દુકાન પર કે પછી ડેરી પર મળી જશે। આ રીતે મીઠાઈમાં મિલ્ક પાવડર એડ કરવાથી મીઠાઈમાં આપણે માવો એડ કરવાની જરૂર બિલકુલ નહીં પડે। હવે આપણે મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરી એકવાર સતત ચલાવતા રહેવાનું છે। હવે 5 થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે દૂધ એકદમ સરસ રીતે બળી ગયું છે અને એકદમ સરસ કણીદાર એવું ટેક્સચર આવી ગયું છે। તો હજી થોડુંક પાણી છે, તો હજી 5 મિનિટ જેટલો સમય લાગશે આ મીઠાઈને બનતા।
દૂધીનું પાણી અને દૂધીમાં આપણે જે દૂધ એડ કર્યું હતું તે એકદમ સરસ બળી જાય ત્યાં સુધી આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે. હવે મીઠાઈને આપણે વધારે ક્રીમી બનાવવા માટે 2 ચમચી જેટલી આપણે મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે. જો તમારે એડ કરવી હોય તો એડ કરવાની, નકર સ્કીપ કરી દેવાની. અને ફરી એકવાર આપણે તેને મિક્સ કરી લઈશું અને હજી બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહીશું. હવે દૂધ એકદમ સરસ રીતે બળી ગયું છે, તો આ સમયે આપણે તેમાં ખાંડ એડ કરી દેવાની છે. તો ખાંડ અત્યારે મેં 1 કપ જેટલી એડ કરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. હવે ખાંડનું બધું જ પાણી સરસ રીતે બળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. હવે આપણી મીઠાઈ એકદમ સરસ રેડી થવા આવી ગઈ છે. તો આ સમયે તમે ફૂડ કલર એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો. તો મેં અત્યારે ગ્રીન કલર એડ કરી દીધો છે. તો જો તમારે ફૂડ કલર ન એડ કરવો હોય તો તમે એમને પણ રાખી શકો છો. સાથે મેં 2 ચમચી જેટલું ઘી પણ એડ કરી દીધું છે. તેનાથી મીઠાઈમાં એકદમ સરસ શાઇનિંગ આવી જશે. હવે સારી રીતે મિક્સ કરી લેશું અને તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મીઠાઈનું ટેક્સચર રેડી થઈ ગયું છે અને આ મિશ્રણ નીચે તળિયે પણ હવે ચોટતું નથી અને ચમચાની સાથે ફરે છે. તો આ રીતે રેડી થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રેડી કર્યા હતા તે એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે મીઠાઈને આપણે કોઈ પણ બટર પેપર કે પછી કોઈ પણ થાળીમાં ઘી લગાવી અને આ રીતે પાથરી દેવાનું છે અને તેને ફ્રીજમાં 2 કલાક માટે સેટ કરવા માટે મૂકી દેવાની છે. અને ઉપરથી કોઈ પણ મનપસંદનું ડ્રાયફ્રૂટ્સ તમારે એડ કરી દેવાનું અને ફ્રીજમાં 2 કલાક સેટ કરી લેવાની છે મીઠાઈને. ત્યાર પછી આપણે તેને પીસીસમાં કટ કરી લેશું. હવે 2 કલાક જેટલો સમય થઈ ગયો છે. મીઠાઈ સરસ રીતે સેટ થઈ ગઈ છે. તમે તમારા મનપસંદના શેપ પ્રમાણે મીઠાઈને કટ કરી લેવાની. તો મારા ઘરે અડધી મીઠાઈ ખવાઈ પણ ગઈ છે. તો બાળકોને પણ ખબર નથી પડતી કે આ મીઠાઈ તમે દૂધીમાંથી રેડી કરી છે. એટલી ટેસ્ટી લાગે છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.